લોક રક્ષક ભરતી પરીક્ષા 2018 માં લેવામાં આવી હતી અને જેનું પરિણામ 1/12/2019 ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ પરિણામમાં માલધારી સમાજને અન્યાય થયો હોવાથી મુખ્યમંત્રી અનુસંધાનને જામનગર જિલ્લામાં માલધારી સમાજ દ્વારા જામનગર કલેક્ટરશ્રીને આવેદન પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા 2018 LRD ભરતી પરીક્ષા લેવાયેલ હતી અને તેનું તારીખ 1/12/2019 રોજ પોલીસ ભરતી પસંદગી સમિતિ દ્વારા મેરિટ લિસ્ટ મૂકવામાં આવેલું હતું. આ જાહેર કરેલ મેરિટ લિસ્ટમાં અનુસૂચિત જનજાતિ કેટેગરી ધરાવતા ભરવાડ, રબારી અને ચારણ સમાજના ઘણા ઉમેદવારો કટ આઉટ મેરિટ કરતાં વધારે ગુણ ધરાવતા છતાં આવા ઉમેદવારોની મેરિટ લિસ્ટને બહાર રાખવામાં આવેલ છે, જેને લઈને સમગ્ર ગુજરાતના ભરવાડ, રબારી અને ચારણ માલધારી સમાજ લાલઘૂમ થયેલ છે અને પોતાના પર થયેલા અન્યાયથી રોષે ભરાઈને ઠેર ઠેર ધરણા અને આંદોલન કરી રહ્યા છે, જેને અનુસંધાને જામનગર જિલ્લા રબારી ભરવાડ ચારણ સમાજ એકતા સમિતિ દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને સંબોધીને જામનગર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આવેદનપત્ર દ્વારા લોકરક્ષક દળનું જાહેર કરેલ મેરિટ લિસ્ટ રિવાઇઝ કરવાની ન્યાયિક માંગણીઓ તેમજ ભવિષ્યમાં આવનારી ભરતીઓમાં આવી વહીવટી વિસંગતતાઓ ઊભી ન થાય તે માટે રાજ્ય સરકાર જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપે તેવી અનેક રજૂઆતો કરવામાં આવી. કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં ભરવાડ, રબારી, ચારણ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. હર્ષલ ખંદેડિયા, જેડેશ ટીવી, જામનગર.